જય ગૌ માતા। આજે તારીખ 21/10/2020 બીજા અમૃત બનાવેલું છે છેણામાં પટ આપવા માટે। 2 કિલો સાણ જોઈએ છે ગાયનું અને 2 લીટર ગૌમૂત્ર અને 50 ગ્રામ ચૂનો અને ખોબો માટી અથવા મુઠ્ઠી હોય તો ચાલે, સીજી માટી, દવા ખાતર દવા ન આવેલી એવી। 12 થી 24 કલાકમાં તૈયાર થઈ જાય પટ આપવા માટે। અને 20 લીટર પાણીની જરૂર નથી, 10-12 લીટર હોય એટલે 100 કિલો બીમાં પટ આપી શકો હો। એટલે 20 લીટર પાણી સમાતું ન એટલે પડ્યું રહે, એટલે 10-12 લીટર હોય એટલે થઈ રહે। 20 લીટર પાણી જરૂર નથી, 100 કિલો બિયારણમાં એટલે 5 મણ। પટ આપ્યા પછી 2-3 કલાક સુકાવા દો સાયા સુકવવાનું ટૂંકમાં, પછી વાવા લાયક થઈ જાય છે। ટૂંકમાં પટ આપ્યા પછી 10-12 કલાકમાં વાવી શકો અને સુકાઈ જાય 3 કલાકમાં વાવેતર કરજો કરી શકો હો। પટ આપવાથી ઉગાવો સારો મળે છે અને ફૂગ નિયંત્રણમાં રાખે છે। જય ગૌ માતા।